વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું હોટ ચોકલેટ। એના માટે આપણે અહીંયા 500 ગ્રામ દૂધ લીધેલું છે અને અહીંયા ડાર્ક ચોકલેટ લીધેલી છે। આ છે 2 ચમચી કોકો પાવડર અને આ ખાંડ લીધેલી છે, એટલે કે સ્વાદ મુજબ આશરે જોશું તો આપણે 3 ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને આ છે કોર્નફ્લો 1 ચમચી આપણે અહીંયા કોર્નફ્લો લીધો છે। તો ચાલો આપણે હોટ ચોકલેટ બનાવશું। પહેલાં આપણે દૂધ કડાઈમાં ઉમેરી દઈશું, એને થોડું ગરમ થવા દઈશું। દૂધ આપણે ગરમ મૂક્યું છે એટલે આપણે હલાવતું રહેવાનું, એટલે કે નીચે ન બેસી જાય। અને આપણે દૂધ અહીંયા ફેટવાળું જ લેવાનું છે। આવી રીતે આપણે હલાવતા રહીશું। જરા સતપ થાય એટલે 2 કડછી જેટલું આપણે દૂધ એમાંથી લઈ લેશું અને આપણે કોર્નફ્લો અને કોકો પાવડર મિક્સ કરી લેશું। અહીંયા દૂધ આપણું સતપ થઈ ગયું છે અને 2 કડછી જેટલું આપણે દૂધ આપણા એક વાસણમાં લઈ લેશું। આપણે પહેલા કોકો પાવડર નાખ્યો છે, હવે આપણે એમાં કોર્નફ્લો ઉમેરશું અને આને બધું સરસ મિક્સ કરશું। આપણે સતપ દૂધ હોય ત્યાં આપણે આમાં બધું મિક્સ કરીએ એટલે એકદમ સરસ આપણું આ મિક્સ થઈ જાય છે બધું। અહીંયા આપણે ખાંડ ઉમેરી દઈશું। અહીંયા આપણો કોર્નફ્લો અને કોકો પાવડર એકદમ સરસ મિક્સ થઈ ગયા છે। હવે આપણે જે દૂધ ગરમ કરવા મૂકેલું એમાં આ ઉમેરી દઈશું અને આપણે હલાવતા રહીશું સતત। આમાં કોર્નફ્લો ઉમેરેલો છે એટલે આપણે જો હલાવશું નહીં તો બેસી જશે। એક આમ થોડુંક ઉફાણ આવી જાય પછી આપણે નહીં હલાવીએ તો હાલશે, પણ આપણે ઉમેર્યું હોય ત્યારે તો આપણે સતત આમાં હલાવતું રહેવું પડે એટલે ચોટે નહીં નીચે। સાઈડ ઉપર આપણું દૂધ ગરમ થાય છે અને ગેસ આપણે એકદમ સ્લો કરી અને આપણે જે ડાર્ક ચોકલેટ લીધેલી આપણે ખમણીથી ખમણી લેશું। આવી રીતે બધી ચોકલેટ આપણે ખમણી લેશું। આટલું ઘાટું થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું। હવે આપણે જે ચોકલેટ લીધી ખમણી લીધી છે અહીંયા આપણે એને ઉમેરી દઈશું। થોડીક આપણે આમાં ગાર્નિશ કરવા માટે રાખી લેશું આમાંથી। એટલી આપણે ગાર્નિશિંગ માટે રાખશું। આ બધી આપણે મિક્સ કરી લઈશું। ચોકલેટ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું। સાઈડમાં જે દૂધ કે કંઈ જામી ગયું હોય એને આપણે આવી રીતે લઈ લેવાનું અંદર। અહીંયા આપણે ડાર્ક ચોકલેટ લીધી છે, છતાં કોઈ બાળકોને ડાર્ક ચોકલેટનો સ્વાદ ન ફાવતો હોય તો તમે અહીંયા ડેરી મિલ્કનો પણ ઉપયોગ કરી શકો, અથવા તો અમૂલ ચોકલેટ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો। અને આપણે અહીંયા 3 ચમચી જેટલી આશરે ખાંડ લીધેલી, ચાખી લેવાનું। આનો માપ તો બરાબર જ છે, બરાબર જ એકદમ ટેસ્ટ છે, છતાં પણ ચાખી લેવાનું બધું ઓછું, કે કોઈ વધારે ગળપણ જોતું હોય અથવા તો ઓછું લેવાનું। બસ આવી રીતે એક ઉફાણો આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો। અહીંયા આપણી હોટ ચોકલેટ તૈયાર છે। આટલું ઘાટું હોવું જોઈએ। આપણે ગ્લાસની અંદર સર્વ કરી લઈશું। થોડી આપણે ચોકલેટ બચાવીને રાખી હતી ગાર્નિશ માટે, એ આપણે અહીંયા ગાર્નિશ કરીશું। તો તૈયાર છે આપણું અહીંયા હોટ ચોકલેટ। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી। તો આવજો।